ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી, તીખા અને ચટપટા કાઠિયાવાડી લસણિયા બટેટાની રેસીપી। તો આ લસણિયા બટેટાને તમે ભૂંગળા સાથે તો ખાઈ શકો છો, પણ રોટલી કે પછી પરાઠા સાથે ખાશો તો પણ બહુ જ ટેસ્ટી લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન આવે। તો તેના માટે મેં અહીંયા 300 થી 400 ગ્રામ જેટલા નાની સાઈઝના બટેટા લઈ લીધા છે। તો અહીંયા હું 4 થી 5 લોકોને સર્વ કરી શકાય એટલા માપમાં લસણિયા બટેટા બનાવી રહી છું। તો બટેટાને મેં એકદમ સારી રીતે ધોઈ લીધા છે અને અહીંયા લસણિયા બટેટા બનાવવા માટે આપણે આ જ રીતના નાની સાઈઝના બટેટાનો યુઝ કરવાનો છે। તો હવે સૌથી પહેલાં તો આપણે બટેટાને બાફી લઈશું। તો તેના માટે એક પ્રેશર કુકર લઈશું અને હવે બધા જ બટેટાને આપણે પ્રેશર કુકરમાં ઉમેરી દઈશું અને આપણા બટેટા અંદરથી મોળા ના લાગે તેના માટે બાફતી વખતે જ આપણે અડધી થી પોણી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને હવે બટેટા ડૂબે એટલું પાણી ઉમેરીશું। તો અહીંયા આપણે નાની સાઈઝના બટેટા લીધા છે એટલે તેને બફાતા એકદમ ઓછો સમય લાગશે। હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર 3 થી 4 સીટી કરી લઈશું। ત્યાં સુધી આપણે બટાકામાં નાખવા માટેની લસણની ડ્રાય ચટણી બનાવીને તૈયાર કરી લઈશું। તો તેના માટે ખાયણીમાં 1/4 કપ જેટલી લસણની કળી ઉમેરીશું। હવે તેમાં 2 ટીસ્પૂન જેટલું રેગ્યુલર લાલ મરચું ઉમેરીશું। તો અહીંયા તમે લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો। તો 2 ટીસ્પૂન જેટલું આપણે થોડુંક તીખું હોય તેવું મરચું ઉમેરીશું અને આપણા બટેટામાં એકદમ સરસ એવો કલર આવે તેના માટે 2 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને હવે તેને એકદમ સારી રીતે વાટીને ડ્રાય લસણની ચટણી બનાવી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સરસ વાટીને આ રીતની લસણની ડ્રાય ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે અને 300 થી 400 ગ્રામ જેટલા બટેટામાં 1 થી 1.5 ટેબલ સ્પૂન જેટલી આપણી લસણની ચટણી એકદમ પરફેક્ટ રહેશે। તો હવે આ ચટણીને આપણે એક બાઉલમાં ઉમેરી દઈશું અને હવે તેમાં 2 મીડિયમ સાઈઝના ટામેટાની આ રીતના મેં ખમણીને પ્યોરી કરી લીધી હતી તો તેને પણ આપણે ચટણીમાં ઉમેરીશું। સાથે તેમાં અડધી ટીસ્પૂન જેટલી હળદર પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન ધાણા પાવડર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું। તો મીઠું આપણે આ જ સ્ટેજ ઉપર ઉમેરી દઈશું, પછી આપણે મીઠાનો યુઝ બિલકુલ પણ નહીં કરીએ। અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો આપણે બધા જ મસાલા અને ચટણીની પેસ્ટ આ રીતે પહેલાં બનાવીને ત્યાર પછી બટેટાનો વઘાર કરીએ ત્યારે ઉમેરીશું, એટલે એકદમ સારી રીતે મિક્સ પણ થઈ જશે અને બિલકુલ પણ આપણા મસાલા બળી નહીં જાય। તો બિલકુલ આ જ રીતે લસણની ચટણી સાથે મસાલા અને ટામેટાની પ્યોરીને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે મિક્સ થઈ જાય એટલે તેમાં 1/4 કપ જેટલું થોડું પાણી ઉમેરતા જઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરતા જઈશું। તો અહીંયા આપણે પેસ્ટને થોડીક પાતળી કરવા માટે 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું। તો બિલકુલ આ જ રીતે થોડું પાણી આપણે ઉમેરતા જઈશું અને એકદમ સારી રીતે પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈશું। તો અહીંયા આપણે વધારે પડતું પાણી પણ નથી ઉમેરવાનું, આપણી પેસ્ટ પાતળી થાય એટલું જ આપણે પાણી ઉમેરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં એકદમ સારી રીતે પેસ્ટ બનાવીને તૈયાર કરી લીધી છે। હવે કુકર ઠંડુ થયું એટલે મેં બટેટાને છાલ નીકાળીને એકદમ સરસ રીતે તૈયાર કરી લીધા છે અને બધા જ બટેટાને મેં થોડી વાર માટે ઠંડા થવા માટે રાખી દીધેલા, એટલે તેમાં મોઇસ્ચરનું પ્રમાણ બિલકુલ પણ ના રહે। તો હવે બધા જ બટેટાને આપણે ફોર્કથી આ રીતે હોલ કરી લઈશું। તો આપણે આ રીતે ફોર્કથી હોલ કરીશું એટલે ગ્રેવીમાં જ્યારે આપણે બટેટાને ઉમેરીશું એટલે ગ્રેવીનો ટેસ્ટ છેક અંદર સુધી બટેટામાં જશે। તો તમારે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે। જો તમે આ રીતે ફોર્કથી હોલ નહીં કરો તો બટેટા અંદરથી મોળા લાગશે। તો બિલકુલ આ જ રીતે આપણે બધા જ બટેટામાં હોલ કરી લઈશું અને આ રીતે હોલ કરતી વખતે તમારે એકદમ હળવા હાથેથી જ આ પ્રોસેસ કરવાની છે, નહીં તો આપણે બટેટા બાફેલા હોવાના લીધે બટેટા તૂટી જશે। તો એ બધા જ બટેટામાં આ રીતે હોલ કરી લઈશું।
તો અહીંયા મેં બિલકુલ એ જ રીતે બધા જ બટેટામાં ફોકથી હોલ કરીને રેડી કરી લીધા છે. હવે આપણે લસણિયા બટેટા બનાવીશું. તો તેના માટે ગેસ ઉપર એક જાડા તળિયાવાળી પેન રાખીશું અને તેમાં 5 થી 6 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તો લસણિયા બટેટામાં તેલનું પ્રમાણ થોડુંક વધારે હોય છે, પણ તમે ઓછા તેલમાં બનાવવા માંગતા હોય તો ઓછા તેલમાં પણ બનાવી શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીશું, 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને હવે તરત જ આપણે જે બટેટા તૈયાર કરેલા તે ઉમેરી દઈશું. તો ખાસ તમારે મસાલા એડ કરો ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે, એટલે મસાલા આપણા બિલકુલ પણ બળી ન જાય. અને હવે બધા જ બટેટાને આપણે આ રીતે તેલમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે ઉપરથી આપણા લસણિયા બટેટા એકદમ ચટપટા બને તેના માટે 1/2 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો ઉમેરીશું. ચાટ મસાલો જો તમારા ઘરમાં ના હોય તો તમે તેની જગ્યાએ ડ્રાય મેંગો પાવડર એટલે કે આમચૂર પાવડર પણ યુઝ કરી શકો છો. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને મિક્સ કરતી વખતે પણ ખાસ તમારે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. તો આ રીતે આપણા બટેટા ઉપર મસાલાનું કોટિંગ થશે એટલે તેનો ખાવામાં ટેસ્ટ એકદમ સરસ એવો લાગશે અને આપણા બટેટા હલકા ઉપરથી ક્રિસ્પી પણ થઈ જશે. તો એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી તેને 2 મિનિટ જેવું મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું. તો અહીંયા મેં બટેટાને 2 મિનિટ જેવું થવા દીધું હતું. હવે તરત જ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. આનાથી વધારે આપણે બટેટાને બિલકુલ પણ કૂક નહીં કરીએ. અને હવે બીજી કઢાઈમાં આપણે ફરીથી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને હવે આપણે જે પેસ્ટ બનાવીને તૈયાર કરેલી તે બધી જ ઉમેરી દઈશું. અને બાઉલમાં 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું. બાઉલને રિન્સ કરીશું અને પેસ્ટમાં ઉમેરીશું. તો અહીંયા ફક્ત આપણે 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું જ અત્યારે પાણી ઉમેરીશું, વધારે નહીં ઉમેરીએ. હવે પેસ્ટને તેલ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું એટલે આપણી જે લસણની અને ટામેટાની પ્યોરીની હલકી કચાશ હશે તે બધી જ દૂર થઈ જશે. તો લગભગ 1 મિનિટ જેવું આપણે તેને તેલમાં સાતળી લઈશું અને તેલ સેપરેટ થાય ત્યાં સુધી તેને થવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી પેસ્ટમાં એકદમ સરસ રીતે તેલ સેપરેટ થવા લાગ્યું છે. તો હવે ફરીથી તેને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આપણે જે બટેટાને મસાલાથી કોટ કરીને તૈયાર કરેલા તે બધા જ ઉમેરી દઈશું. અને સાથે પેનમાં જે કંઈ મસાલા અને તેલ હોય તેને પણ આપણે ઉમેરી દઈશું એટલે તેનો બધો જ ટેસ્ટ આપણા લસણિયા બટેટામાં એકદમ સરસ એવો આવે. હવે એકદમ સારી રીતે બધા જ બટેટાને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે ફરીથી તેમાં 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી દઈશું. તો અહીંયા આપણે વધારે પડતું પાણી બિલકુલ પણ નહીં ઉમેરીએ. આપણી પેસ્ટનું બટેટા સાથે એકદમ સારું એવું કોટિંગ થઈ જાય એ જ પ્રમાણમાં આપણે પાણી ઉમેરીશું. હવે એકદમ સારી રીતે બધા જ બટેટાને મિક્સ કરી લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર તેને ફરીથી 2 મિનિટ જેવું થવા દઈશું. એટલે આપણે જે પેસ્ટ ઉમેરેલી તેનો બધો જ ટેસ્ટ બટેટામાં અંદર સુધી જશે. તો લગભગ 2 મિનિટ જેવું થઈ જાય એટલે હવે ઉપરથી ફ્રેશ ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણા લસણિયા બટેટા એકદમ તૈયાર છે. તો હવે તેને સર્વ કરી દઈશું. તો તમે આ લસણિયા બટેટાને ભૂંગળા સાથે તો ખાઈ શકો છો, પણ રોટલી કે પરાઠા સાથે પણ બહુ જ ટેસ્ટી લાગશે. તો તમે ક્યારે આ રીતે લસણિયા બટેટાની રેસીપી ઘરે ટ્રાય ન કરી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગશે અને એકદમ ઝટપટ બની પણ જાય છે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન આવે. થેન્ક યુ ફોર વોચિંગ.